हेलो फ्रेंड्स, वेलकम બેક ટુ સુપર સહેલિયા। હું નીપા મિસ્ત્રી આજે તમને બતાવીશ કે નાળિયેર કેવી રીતે છોલવું અને એમાંથી આપણે આ સિલોની કોપરું કેવી રીતે બનાવવું। જેમ કે નાળિયેરનું ખમણ બજારમાં તૈયાર મળે છે તે આપણે આજે ઘરે બનાવીશું। તો ચાલો આપણે જોઈએ કેવી રીતે સરસ મજાનું નાળિયેરનું ખમણ બનાવીએ ઘરે અને નાળિયેરને કેવી રીતે છોલીએ। તો અહીંયા મારી પાસે આ એક સરસ મજાનું મોટું નાળિયેર છે। તમે સાંભળ્યું ને, કેટલો સરસ મજાનું અંદર પાણી પણ છે, બહુ જ મોટું છે। અને હવે આપણે એની આ જે ઉપરની ચોટલી છે તેને આપણે ચપ્પુની મદદથી ખોલી નાખીશું। આખી ચોટલી કાઢી નાખવાની છે અને એની જે આઈઝ હોય છે, એની જે આંખો છે, એની અંદર આપણે હોલ પાડી દેવાનો છે। 3 આંખો હોય છે, તમે જનરલી જોતા હોય છે કે નાળિયેરની અંદર આપણે 3 આંખો હોય છે, તો 3માંથી 2 કડક હોય અને એક થોડી સોફ્ટ હોય। તો આ જે સોફ્ટવાળું આપણે થોડું ચેક કરી લેવાનું। તો જો આ સોફ્ટવાળી જે છે તેની અંદર આપણે જે સ્ક્રૂડ્રાઈવર આવે એની મદદથી અહીંયા મેં એને હોલ પાડી દીધો છે અને અંદર સુધી છેક સ્ક્રૂડ્રાઈવરને લગાડી દીધું, એટલે એકદમ સરસ હોલ પડી ગયો છે। હવે આપણે એનાથી જે પાણી છે તેને કાઢી લઈશું અને આ રીતે ગળણી મૂકી અને નીચે તપેલીમાં આપણે આ રીતે બધું પાણી કાઢી લેવાનું છે, જેથી કરીને કચરો ગળણીમાં રહી જાય અને પાણી ચોખ્ખું નીચે સરસ મળી જાય। તમે જોઈ શકો છો આ લગભગ 500 to 600 ml જેટલું કોપરામાંથી પાણી નીકળ્યું છે। ખૂબ જ સરસ મીઠું પાણી છે। હવે આપણે કોપરાને આ રીતે સ્ક્રૂડ્રાઈવરની અંદર જે પેલો હોલ પડેલો તે અંદર પાછું નાખી અને એને આ રીતે આપણે ગેસ ઉપર થોડીક વાર શેકી દઈશું, તપાવી લઈશું, જેથી કરીને એની જે કાચલી છે, એનું જે લેયર છે, સ્કિન છે, તે સરસ એની નીકળી જશે। આ રીતે તમે જોઈ શકો છો કે એમાં ક્રેક પડવા માંડી છે અને ધીમે ધીમે શેકીએ છીએ તેમ ક્રેક મોટી થતી જાય છે। અને આ રીતે તમે જોઈ શકો છો ને કે સરસ આપણું આવી રીતે ઠોકવાનું, થોડુંક પકડનો ઊંધો પાછળનો ભાગ, તો આ સરસ છૂટું પડી જશે। ઉપરની કાચલી બધી આપણે કાઢી નાખવાની છે અને નાળિયેરને અંદરથી છૂટું પાડી દેવાનું છે। ત્યારબાદ નાળિયેરને ઉપર આ રીતે ચપ્પુની મદદથી તમારે એને થોડું કામ કરશો એટલે તરત સીધું હાથમાં આપણું નાળિયેર આવી જશે। અને કોપરાને શેક્યું છે એટલે આપણે થોડો કાળો કાળો ભાગ જે છે તેને આપણે ધોઈ કાઢીશું। ધોયા બાદ આપણે આ રીતે નાળિયેર જે છે તેની સ્કિન કાઢી નાખવાની છે। પોટેટો પિલરની મદદથી, તમને ફાવે તો પોટેટો પિલરની મદદથી આ રીતે કરી શકો છો, અથવા તો તમે એને ચપ્પુની મદદથી પણ એને સ્કિનને તમે કાઢી શકો છો। બધી સ્કિન આપણે કોપરાની કાઢી નાખવાની છે અને આપણી પાસે રેડી છે બધી કોપરાની સ્કિન કાઢીને। અડધું કોપરું મેં રહેવા દીધું છે અને અડધા કોપરામાંથી મેં આ રીતે સ્કિન કાઢી લીધી છે। હવે આપણે એને મિક્સીમાં ટુકડા કરી અને મૂકી દઈશું અને મિક્સીમાં આપણે એને ક્રશ કરી લઈશું। ફ્રેન્ડ્સ, તમને જો અમારી આ ટિપ્સ ગમે, અમારી આ રેસીપી ગમે કોપરાનું ખમણ બનાવવાની, તો તમે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો। આ એકદમ યુઝફુલ ટીપ છે, તો હું ઈચ્છું કે આ વિડીયોને મિનિમમ 1000 લાઈક તો મળવા જ જોઈએ। તમારું શું કહેવું છે, મળવા જોઈએ કે નહીં? તો આ રીતે આપણે કોપરાનું ખમણ બનાવીને તૈયાર કરી દીધું છે। આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું અને પાણી વગર જ આપણે એને ક્રશ કરી લીધું છે। હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને એની અંદર આપણે કોપરાનું ખમણ મૂકી દઈશું અને એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે એ કોપરાના છીણને લગભગ 15 થી 20 મિનિટ સુધી આપણે એને શેકવાનું રહેશે, અથવા તો જ્યાં સુધી મોઇશ્ચર બધું નીકળી જાય ત્યાં સુધી। અને બિલકુલ એનો આંચ ફાસ્ટ નથી કરવાની। જો તમે ફાસ્ટ આંચ પર કરશો તો કોપરાનું ખમણ બળી જશે, કલર લાલ થઈ જશે અને મજા નહીં આવે। એટલા માટે આપણે ધીમા તાપે એને સરસ આ રીતે શેકતું રહેવાનું છે। થોડો કલર ગુલાબી સાધારણ થાય આ રીતે તમે જોઈ શકો છો એવું આપણે એને શેકવાનું છે। આપણું ખમણ સરસ શેકાઈ ગયું છે। હવે આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ત્યારબાદ એને ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ એને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું અને એને ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને ખોરું ન થાય, લાંબો સમય સુધી સારું રહે। તો જોયું ને ફ્રેન્ડ્સ, સરસ મજાનું કોપરાનું છીણ બનીને તૈયાર। થેન્ક યુ।